ખાવાનું જ ન ભાઈઓ શાક મળ્યું તું ના ના શાક માં કઈ વાંધો નતો તો પણ તું કેતો તો હોય ત્રણ રોટલા નો કરે બે રોટલા ખાધા પણ ભોળા દાદા સંપકલાલ ની ટીમ મેચ હારી ગઈ ને પછી મને ખાવાનું મૂડ જ નતું બાપા સંપકલાલ ની મેચ હારી ગયા એમાં આપણે હું એમ કહું પણ સંપકલાલ ની કેટલી મહેનત કરતા હતા તોય હારી ગયા પછી મને ખાવાનું મૂડ જ ન સડ્યો સંપકલાલે એને ખાધું હશે આ સંપકલાલે તો ખાધું હોય ને બહુ મહેનત કરી હતી તો પણ આપણે ખાઈ લેવાય ઈ થોડા પાણી વાળવા આવશે કે હારો તમે કયો છો તો હું ખાઈ આવું બીજું હું અત્યારે ને ટાઈમ વગર નું કઈ ખાવાનું નહીં એ ખસતો ભોળા દાદા ખાવો તો શું કામ ખાવો તો ખરા બોલો લ્યો આપણો ખાટલો આપણને ખેવીને પોતે હુઈ જા એ ભોળા દાદા દેકારો કરો મને એક તો અમે શાંતિ લેવા આવી ત્યાં તમે દેકારા ચાલુ કરો દેકારો તો થાય તેમ અમરાભાઈ શાંતિ લેવી તમારી દુકાને રહેતા હોય તો ભોળા દાદા ઘડીક શાંતિ રાખો ને મને હુવા જો ને ઘડીક શાંતિ નહીં રે અમરાભાઈ અમારી વાડી છે કર શરૂ આપણે દેકારો હું ક્યારે પડી કુ ક્યારે નથી પડી દડો પડ્યો એ બકુલભાઈ તમે આ નવું બેટ ને દડો લઈને હું આટા મારો તો એમ છે ભોળા દાદા હા એ મેં કીધું તમારી વાડેથી ટંપડા કપ્પા આવ્યો હું તો મને હું કામ મારો ભોળા દાદા આ બકુડો આખો છે અંબાવો જોવે ને એટલે તમને માર્યો તમે એમાં પાર્સલ કરો બકુલભાઈ પાવો તો બાપા તમે હું કામ મારો ઈ તો ભોળા દાદા મોકલાવી ધોલ તમને તમે તે ભોળા દાદા હા હવે ધોલ ભલે મારી મેં કીધું ટંપડા કપ્પાના છે તમારી વાડેથી ટંપડા નથી હો લે એમ થોડું વાલે કાપજો ને મારે મેચ ની પ્રેક્ટિસ કરવાની છે એ પ્રેક્ટિસ કરવી તો કરજે ટંપડા નહીં મળે બોલો લ્યો કેવા માણસ છે આ છે હું એક તો નવો બેટ ને દડો આવી ગયો ને ટંપડા વાંકે મારી મેચ બંધ રે બકુલભાઈ હાલો ને હું નવી રોજ છું આપણે રમીએ અરે રમવાનું ટંપડા વાંકે થોડું રમાય એ બકુલભાઈ પણ તમે નવું બેટ દડો લાવ્યા ક્યાંથી સર પાસે આપ્યું એટલે એ કાલ મધ ઉઠતું હતું ને નળમાં તો હું ત્યાંથી નીકળ્યો બધા ઉભા રહી ગયેલા સરપંચ ને બધા ગાડીઓ લઈને મેં કીધું હાલો એ કે મધ ઉડે તે હું ધોડ્યો ને તે કોઈને સાઈડ નો આપી તે સરપંચ ખુશ થઈ ગયા એ કે તારું રનિંગ તો સારું છે હાલે બેટ ને દડો પ્રેક્ટિસ કરીએ તું મેચ માં આવી જાય એટલે હું લઈ રખડું ઠીક છે પ્રેક્ટિસ કરવાની છે બેટ દડો લઈ તો પણ ટપડા આવા કે મારે રમવું કેમ એ ભોળા દાદા બકુલભાઈ ટપડા આપો ને તમારી વાડેથી ના રે ના મમરાભાઈ ટંપડા ને આપવાનો તો આપણે એમ ના રમી હાલો મમરાભાઈ હાલો આપણે રમી હાલો ના રે ના હું નથી રમવા આવવાનો એટલે એમ થોડું હાલે મેં અહીંયા રમવા આવ્યા તેમ કયો નથી રમવાનો ના રે ના તમે તો દોડી શકો મારથી દોડાવવું જોઈએ ને તો પણ એક કામ કરો ને મમરાભાઈ અને ટંપડા બનાવી દઈ તો એ બકુલભાઈ એ આઈડિયા તમારો હારો લ્યો હાલો ભોળા દાદા તમે ટંપડા બની જાજો એમાં દોડવાનું ન આવે ને મમરાભાઈ એ ભોળા દાદા એમાં કાંઈ દોડવાની એક જગ્યાએ બેહી રહેવાનું હોય હા તો હાલો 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 બેટરી ચાલુ હાલો હા અહીંયા પીસ રાખી કા હા મોટી પીસ રાખી લાવો બેટ હાલો તો બેટ હું કામ ચાલો તો લઈ આવું અરે ના રે ના બેટ ને દડો કોનું છે બેટ ને દડો તમારું છે આ તો પેલો દા હું ન લઉં હા તો વાંધો નહીં પેલો દા તમે લઈ લો બીજો દા હું લઈ ના રે ના મમરાભાઈ બીજો દા તમારે નથી લેવાનો આ જગ્યા અમારી છે બીજો દા મારો માણસ લે હા તે બીજો દા હું જ લઉં ને મમરાભાઈ ટંપડા અને મેદાન અમારું છે ક્યાં છે ટંપડા આઈ જા એ બાપા એટલે હમણાં ટપડા નો ખાતો હું કઈ ટપડા ના મારું નામ પાડ દે આ તો તમારા હારા હાટુ ટપડા બને કે ટપડા આવી રહ્યા હાલો ધડ નથી કરી તમે ટંપડા બની જાવ મમરાભાઈ આલે બોલિંગ નાખો હાલો ફિલ્ડિંગ કરી આલતું સરમાં ટપડા હા અહીંયા બેસ દો હા ઓ બકુલભાઈ આવે છે પછી ગેસ ન કરતા હા ઉભા રહો ભોળા દાદા હા એ સિક્સર નું ફોરો મારું ને તો તાળીઓ પાડજો હા જે તાળી પાડી જાવ હા રે ઓ બાપા આઉટ છે ટાયર કેમ ટાયર એટલે પેલો દડો ટાયર દડો ન હોય એ બકુલભાઈ તમે ગેસ કરો માં ઓલી મેચ માં ક્યાં ટાયર દડો આવે તો આપણે રમી તો ગમે ત્યારે પેલો દડો ટાયર નાખીએ કે નહીં ના રે ના બકુલભાઈ આઉટ થઈ ગયા ગેસ કરો માં અરે ના રે ના તો હું મારું બેટ નહીં દઉં ટાયર દડો હતો લ્યો મારી તો ધ્યાન નથી ઈ તમે ધ્યાન રાખી જોવે એવું કઈ ન હાલે ભોળા દાદા હા એ ટાયર દડો હતો કે નહીં ઈ મને કાઈ ખબર ના ટાયર હતો કે જે હોય આયા મારા વાહમ આવ્યો ઈ મને ખબર છે આંધ્યો બકુલભાઈ ના વાહમ દડો વાગ્યો એટલે આઉટ થાય ટમડામાં દડો અડી ગયો આ પણ તોય તે ટાયર દડો હાલો હવે તમે હું આઉટ થઈ જાય હાલો ના રે ના મારે કાઈ નથી રહેવું હવે મારા ભાગવું છે અરે ના ના ભોળા દાદા એમ થોડું હાલે ના રે ના હું હવે ટપડા નથી રહેવાનો મને વાહમાં દડો વાગ્યો ક્યો પણ હવે હું ટંપડામાં દડો જ નહીં આવવા દઉં તો ફોરન સિક્સર જ મારી બસ ના રે ના તું બોલ સિકરું મારવાને બદલે મારો વાહ લાલ થઈ જાય અરે ના ના ભોળા દાદા તમે ક્યાં આવું કરો મેં તો કેવા કેવા સપના જોયા મેં કીધું હું રન મારતા ફફડાટી શીખી જઈશ ને તો પછી મોટી મેચ માં જઈશ ને મારું ઇન્ટરવ્યુ લેવા હે અને ઇન્ટરવ્યુમાં હું બોલતો હોઈશ કે આજે હું જે કઈ છું એમાં એક માણસ નું મોટું યોગદાન છે અને ઈ માણસ નું નામ છે ભોળા દાદા મારી પાસે ટંપડા નો મેચ નતો ને તેથી ઈ ટંપડા બનીને ઉભા રહેતા હતા એના કારણે હું આગળ આવ્યો છું બાબા આવડો લુસ નાખ રોમા લે હું ટપડા બની જાવ હા તો હાલો ને બની જાવ ને હાલો મમરાભાઈ બોલિંગ નાખો હાલો બકુડા હવે સુકતો ની પાછો
એ વાહ ફોરન સિક્સર જ મારું હવે તમે જોવો હા ફોરન સિક્સર તારા મારી એટલી મારી જાવ તાલ્યું પડે એ બકુલભાઈ રાધા રન કરે એનો પેલા દાવ છે હવે આ તો રન દોડવાના ને હાથે દોડવાના છે ને હા તો વાંધો રે હાલો હવે આવે છે હા. અને હવે ગશ નહીં કરતા અરે નો ગસ કરો હાલો હા ઈ તો ગેમ બોલા દાદા હા ઈ તો જો તો પછી હવે આવે છે હા એ બાપા ઓ બાપા મારા વાહમાં ઉકા માર્યો તમે મને શું છે મેં દડો માર્યો મમરા ભાઈ દડો માર્યો એને કયો ને મમરાભાઈ ધીમેન દડો નાખતા હોય તો એ વાહમાં કેટલો વાગ્યો એ ભોળા દાદા પણ મારે આઉટ કરવા તો ટંપડામ દડો મારવો કે નહીં પણ ધીમેન મનાય હાલો હવે ચાલુ કરો હાલો હવે ઢાઈડ મૂકો મારી વારી આવી હાલો હું કાઈ ને ટંપડા બનવાનો હવે હું તો ભાગ્યો એમ થોડા હાલે મારા વારામાં ભાગો એમ કે તારો વારો હોય તો હું કરું મને કેટલો વાગે દડો પછી હું કાઈ કામ નહીં કરું આ લે હાલો મમરા ભાઈ હાલો મમરા ભાઈ એક જ દડા આઉટ કરી નાખજો હો. અરે બકુલભાઈ એક જ દડો તમે જો એ તું પાછો જરા સૂચી ન જાતો શિક્ષણ ફોરું મારજે અરે શિક્ષક હાલો મમરા ભાઈ ઉભા રહો એ ઓલા ટપડા તો સીધા કઈ એ ઉભા રહ્યો બેગ થી સીધા કરી દો ઓય બાપા તે હું કાઈ ટપડા થોડો છું તું મારા માથામાં આમ આમ ધક્કારવા મળ્યો તે પણ ટીવી માં એમ જ સીધા કરે ટીવી માં ભલે સીધા કરે મને કીધું અત્યારે સીધા થઈ જાવ તો હું સીધા થઈ જાત હવે સીધા રહી જાઓ ને તો બીક કેટલી લાગે હું બીક લાગે એમાં વળી તમે પાછા હાલો મમરા ભાઈ નાખો દડો હાલો આ ટપડાથી થોડો આગો તો રે બસ એટલે લાગે આઉટ છે ઓ બાપા ઓય બાપા તું જોતો તો મારા પગમાં બેટ માર્યું મારો પગ ભાંગી નાખ્યો તે બેટ વાગ્યું દડો વાગ્યો અરે બેટ માર્યું આઉટ છે ભાઈ હાલો આવો ટીડ વિકેટ ઈડ વિકેટ લાગે મારો વારો આવ્યો લાય મમરાભાઈ તમે ગઈસ કરો છો કેમ હું બેટ આઈડ્યો દડો થોડો આઈડ્યો ટંપડામાં એટલે એને ઈડ વિકેટ કહેવાય હે બોલા દાદા એને ઈડ વિકેટ કહેવાય ઓય બાપા ઈ મને કાઈ ખબર ના તે બેટ મારા પગમાં માર્યું ઈ મને ખબર છે મારો પગ ભાંગી નાખ્યો હાલો બોલા દાદા ટપડા બની જાવ મારો વારો આવ્યો ના રે ના હું કાઈ ટપડા નથી બનવાનો એક દડા મારે અને એક બેટ મારે હું માર જ ખાવાના એમ થોડું હાલે બોલા દાદા બકુલભાઈ વખતે તમે ટપડા બન્યા તમારા માણા વખતે તમે બન્યા ટપડા અને હવે ના બાળો એમ નહીં હાલે કે ના પાડે મમરાભાઈ મારે માર ખાવાના એ ભોળા દાદા કાલ હું દુકાનેથી આવું તો તમારા હાટુ 10 રૂપિયાની બઝર લેતા આવીશ મફતમાં તો બેહી જા હાલો હાલો. હાલો બિલ્ડિંગ માં વઈ જા મમરાભાઈ હા સૂકી ન જતા હો પાછા અરે ભોળા દાદા નો સૂકું ફોરેન સિક્સરું મારો બધા કરતા રાન વધાર કરી નાખો હમણાં બકુલભાઈ ની જો તમે જોવો તો ખરામ ધડા બાય ગોતવા વયા જાય મમરાભાઈ જોતા તો મારા વાહામાં ભાંગી નાખે તમને મારો વાહો એ ભોળા દાદા ઓલા બકુલભાઈ નાગણીની જેમ દડા નાખે એટલે ટનક ખાય છે હું ટન ખાય છે હમણાં મારો વાહામાં ભાંગી નાખે મારો વાહ ઉપર પડ્યા એ ભોળા દાદા હવે નહીં પડો બેહી જાવ ટપડા બની જાવ હાલો મમરા ભાઈ એક રન નથી હો હા એક રન ની આવો આવતે સિક્સર મારી દો મમરાભાઈ સુકતા નહીં અરે ભોળા દાદા નો સુકું